મસાલા ઢોસા ઘરે બનાવીએ ને એટલે બાળકો છે ને તે મસાલો અલગ કરી અને ઢોસા જ ખાશે. તો કિચન સિરીઝમાં આજે આપણે દાળ ચોખા પલાળવા, આથો આપવાની ઝંઝટ વગર ખૂબ જ ઓછા સમયમાં એક અલગ જ પ્રકારના સ્ટફ મસાલા ઢોસા બનાવશું, જેની સાથે એક સ્વાદિષ્ટ ચટણી પણ બનાવીએ, જેથી બાળકો છે ને તે આ મસાલા ઢોસા ખાશે ને તો મસાલો પણ અલગ નહીં કરે અને જોતાં જ ખાવાનું મન થઈ જશે અને મસાલા સહિત આ ઢોસો ખાશે. અલગ જ રીતે સ્ટફ ઢોસા બનાવવા માટે મિક્સરના જારમાં અડધો કપ પૌવા અને અડધો કપ રવો ઉમેરશું. ઢાંકણ ઢાંકી બંનેને એકદમ સ્મૂથ થઈને તેવું પીસી લેવાનું છે. પીસ્યા પછી જુઓ બંને પીસાઈ સ્મૂથ પાવડર બની ગયો છે. તો એક પોળા બાઉલમાં પૌવા અને રવાના આ મિશ્રણને કાઢી લઈશું. સાથે તેમાં 1 કપ ખાટી છાશ ઉમેરી દઈશું. હવે છાશમાં બંનેને એકદમ સરસ રીતે મિક્સ કરી અને બેટર બનાવી તૈયાર કરશું. જુઓ બધું મિક્સ કરતાં થીક બેટર બની ગયું છે. તો આ બાઉલને ઢાંકણ ઢાંકી 15 થી 20 મિનિટ માટે બેટરને રેસ્ટ કરવા રાખી દઈએ. પણ આજે તો આપણે સાદા મસાલા ઢોસા નહીં પરંતુ સ્ટફ મસાલા ઢોસા બનાવવાના છીએ. તેના માટે તેનું સ્ટફિંગ બનાવી લઈએ. તો ગેસની લો ફ્લેમ પર પેનમાં 2 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા માટે ઉમેરશું. ગરમ થતાં તેલમાં અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન ચણાની દાળ અને અડધી ટીસ્પૂન અડદની દાળ, 1/8 ટીસ્પૂન હિંગ અને મીઠા લીમડાના પાન ઉમેરશું. હવે વઘારમાં રાઈ જીરું ફૂટી જાય અને ચણાની દાળ તથા અડદની દાળ સતળાઈ અને ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી સાતળશું. તુરંત જ બંને દાળ સતળાઈ અને ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો આ સમયે વઘારમાં ડુંગળીના નાના ટુકડા ઉમેરશું. સાથે લીલા મરચાંના ટુકડા અને અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ પણ ઉમેરી દેવાની છે. બધું મિક્સ કરી ગેસની લો ફ્લેમ પર ડુંગળી સોફ્ટ થઈને ત્યાં સુધી સાતળશું. માત્ર 1 જ મિનિટ સાતળતા ડુંગળી સતળાઈ અને થોડી સોફ્ટ થઈ ગઈ છે. તો આ સમયે તેમાં સમારેલા ગાજરના નાના ટુકડા અને બાફેલા મકાઈના દાણા સાથે લીલા વટાણા સ્વાદ પ્રમાણે ઉમેરી બધું મિક્સ કરી મિનિટો માટે આ રીતે સાતળશું, જેથી વટાણા, ગાજર અને કોર્ન છે ને તે સતળાઈ અને કચરા ચડી જશે. બસ માત્ર 1 મિનિટ સુધી સાતળ્યા પછી પેનનું ઢાંકણ ઢાંકી વધુ 1 થી 1.5 મિનિટ વેજીટેબલ્સને ચડવા દઈશું. 1 મિનિટ ચડ્યા પછી પેનનું ઢાંકણ ફરી ખોલીશું. જુઓ બધા વેજીટેબલ થોડા એવા ચડી ગયા છે. તો આ સમયે તેમાં અડધી ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરી ચડતા વેજીટેબલમાં મિક્સ કરશું, જેથી હળદર અને મીઠું વઘારમાં ભળી અને ચડી પણ જાય અને કાચો સ્વાદ પણ ના લાગે. બસ હળદર અને મીઠું મિક્સ થઈ જાય ને એટલે 2 થી 3 બાફી અને મેશ કરેલા બટેટા છે ને તે આ ચડતા વેજીટેબલમાં ઉમેરી દઈશું. હવે મેશ બટેટા સાથે સમારેલી કોથમીર અને અડધા લીંબુનો રસ પણ ઉમેરી દઈએ. ત્યાર પછી બધું એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે, જેથી બધું સરસ એકબીજામાં ભળી અને સ્ટફિંગ માટેનો ટેસ્ટી મસાલો તૈયાર થઈ જાય. અહીં જુઓ વેજીટેબલ સાથે બટેટા મિક્સ થઈ સ્ટફિંગનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો આ મસાલાને ગેસ પરથી નીચે ઉતારી અને થોડો એવો ઠંડો થવા દઈશું. મસાલો ઠંડો થાય છે ને એ દરમિયાન સ્ટફ ઢોસા સાથે ખવાતી ચટણી પણ બનાવી લઈએ. જેના માટે મિક્સરના ચટણીના જારમાં 1/8 કપ દાળિયાની દાળ ઉમેરશું. જો દાળિયાની દાળ ના હોય ને તો પલાળેલી ચણાની દાળ પણ ઉમેરી શકાય છે. સાથે 1/4 કપ સૂકા કોપરાનું ખમણ, 2 તીખા લીલા મરચાં, અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી જારનું ઢાંકણ ઢાંકી બધું પીસી લેવાનું છે. પીસ્યા પછી જુઓ બધું પીસાઈને પાવડર બની ગયો છે. તો બનેલા આ પાવડરને એક બાઉલમાં કાઢી લઈશું. હવે દાળિયા, કોપરા, આદુ મરચાંના પાવડરમાં 1/4 કપ દહીં ઉમેરી દઈશું. અહીં મેં 1/4 કપ પાણી પણ લીધું છે. તો ચટણીના આપણે જેવી કન્સિસ્ટન્સી રાખવી હોય ને તે પ્રમાણે પાણી ઉમેરતું જવાનું છે અને ચટણીમાં મિક્સ કરતું જવાનું છે. અહીં જુઓ મીડિયમ કન્સિસ્ટન્સીની ચટણી બનાવવા માટે 1/4 કપમાંથી થોડું એવું જ પાણી બાકી રહ્યું છે. બનેલી કોપરાની ચટણીમાં હવે આપણે વઘાર પણ કરી લઈએ. જેના માટે ગેસ ઓન કરી તેની લો ફ્લેમ પર વઘારિયામાં 2 ટીસ્પૂન તેલ ગરમ કરવા ઉમેરશું. ગરમ થતાં તેલમાં અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન અડદ દાળ, મીઠા લીમડાના પાન અને 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી વઘાર થવા દઈશું. ગરમ થતાં વઘારમાં રાઈ ફૂટી અને ઉપર આવી જાય અને અડદની દાળ ગોલ્ડન બ્રાઉન સતરાઈ જાય ને ત્યાં સુધી વઘાર મિક્સ કરશું. સહેજ વારમાં જ અડદની દાળ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો ગેસ બંધ કરી ગરમા ગરમ વઘાર છે ને તે બનાવેલી કોપરા, દાળિયા અને દહીંની ચટણીમાં ઉમેરી દઈશું. તુરંત જ ગરમ વઘારને ચટણીમાં મિક્સ કરી દેવાનો છે, જેથી વઘાર છે ને તે સરસ ચટણીમાં બેસી જાય. સ્ટફ ઢોસા માટેની ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે સ્ટફિંગ માટેનું મિશ્રણ આપણે રાખ્યું હતું ને તે હાથથી અડકી શકાય તેવું ઠંડુ થઈ ગયું છે. તો આ મિશ્રણને હાથમાં લઈ આ રીતે મીડિયમથી મોટી સાઇઝની ટિક્કી બનાવી લેવાની છે, જેથી ઢોસામાં સ્ટફિંગ બરાબર ભરી શકીએ.
આટલા સ્ટફિંગમાંથી ટોટલ 2 મીડિયમથી મોટી સાઇઝની ટિક્કી તૈયાર થઈ છે. તો હવે બીજી સાઈડ પૌવા અને રવાનું બેટર પણ પલળી ગયું છે. રવાએ પાણી શોષી લીધું છે અને બેટર થીક થઈ ગયું છે. તો હવે 1 કપ પાણીમાંથી જોઈએ ને તે પ્રમાણે પાણી ઉમેરી ઢોસાના બેટરની કન્સિસ્ટન્સી થીકમાંથી મીડિયમ કરશું. બેટરમાં પાણી મિક્સ કરી કન્સિસ્ટન્સી મેન્ટેન કર્યા પછી 1/8 કપ જેટલો ચોખાનો લોટ ઉમેરી દેવાનો છે. રવા અને પૌવાના મિશ્રણમાં ચોખાનો લોટ ઉમેરવાથી બેટરમાં બાઇન્ડિંગ પણ સરસ આવશે અને ઢોસા ક્રિસ્પી થશે. પણ અહીં જો ચોખાનો લોટ ના હોય ને તો તેના બદલે એટલા જ પ્રમાણમાં બેસન પણ ઉમેરી શકાય છે. વધારે થોડું પાણી ઉમેરી બધું મિક્સ કર્યા પછી અહીં 1 કપમાંથી થોડું એવું જ પાણી બાકી રહ્યું છે. હવે આ બનેલા બેટરમાં 3/4 ટીસ્પૂન મીઠું અને 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરશું. ત્યાર પછી બંનેને બેટરમાં મિક્સ કરશું. થોડું એવું મિક્સ કરતાં બેકિંગ સોડાના કારણે બેટર થોડું એવું ફ્લફી થશે. હવે આ બેટરમાંથી સ્ટફ ઢોસા બનાવવાના છે. તેના માટે એક નાની પેનમાં 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. ગેસની લો ફ્લેમ પર ગરમ થતા તેલમાં એક મોટો ચમચો બનાવેલું ઢોસાનું બેટર છે ને તે ઉમેરી દેવાનું છે. બેટરને પેનમાં માત્ર સહેજ એવું ફેલાવશું. સાથે જ બટેટા અને વેજીટેબલ્સના બનાવેલ સ્ટફિંગવાળી ટિક્કી છે ને તે આ ફેલાવેલા બેટરમાં વચ્ચેની સાઈડ ગોઠવી દેવાની છે. ત્યાર પછી એક મોટો ચમચો ઢોસાનું બેટર લઈ અને તેને આ સ્ટફિંગની ટિક્કી ઉપર બધી સાઈડ વ્યવસ્થિત ફેલાવી અને કવર કરી લેવાનું છે. વ્યવસ્થિત સ્ટફિંગ કવર થઈ જાય ને એટલે પેનને ઢાંકણ ઢાંકી ગેસની લો ફ્લેમ પર એક સાઈડ પડ કડક ક્રિસ્પી થાય ને ત્યાં સુધી શેકાવા દઈશું. એક સાઈડ લગભગ 2.5 થી 3 મિનિટ સુધી શેકાઈ ગયા પછી પેનનું ઢાંકણ ખોલીશું. જુઓ, એક સાઈડ શેકાઈ ગયેલ ઢોસો છે ને તેને પેન છોડી દીધી છે અને એકદમ સરળતાથી ઉથલી પણ જાય છે. ઢોસાની સાઈડ ચેન્જ કરતા જુઓ, ગોલ્ડન બ્રાઉન પડ સાથે ઢોસો એક બાજુ એકદમ સરસ શેકાઈ ગયો છે. તો હવે બીજી સાઈડ પણ શેકાવા માટે ફરી પેનને ઢાંકણ ઢાંકી દઈએ. બીજી સાઈડ જો જોઈએ ને તો સહેજ એવું તેલ ઉમેરવાનું અને આ બીજી સાઈડ પણ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન પડ થાય ને ત્યાં સુધી શેકાવા રાખશું. લગભગ વધારે 2 મિનિટ શેકાયા પછી પેનનું ઢાંકણ ખોલીએ. પેન ચલાવતા જુઓ, સ્ટફ ઢોસો પેન છોડી પેનમાં ઇઝીલી મૂવ પણ થાય છે, એટલે કે બીજી સાઈડ પણ પરફેક્ટ ઢોસો શેકાઈ ગયો છે. તો ઢોસાની સાઈડ એક વખત ચેન્જ કરી લઈએ અને હવે તૈયાર થયેલા ઢોસાને બનાવેલી કોપરાની ચટણી સાથે પીરસી પણ લઈએ. કોપરા દાળિયાની ચટણી સાથે એક અલગ જ રીતનો સ્ટફ ઢોસો બની અને તૈયાર છે. સ્વાદિષ્ટ આ ઢોસો નોર્મલ ઢોસા કરતાં અલગ અને વધારે સ્વાદિષ્ટ બને છે. અહીં આ જ રીતે બનાવેલા બીજા સ્ટફ ઢોસાના ટુકડા કરીને પણ મેં પીરસ્યા છે. તમે જોઈ શકો છો કે અંદર સ્ટફિંગ સાથેનો ઢોસો જોતાં જ મોંમાં પાણી આવી જાય છે ને. દર વખતે ખાતા નોર્મલ ઢોસા કરતાં કંઈક અલગ રીતે આવો સ્ટફ ઢોસો ઘરમાં બનાવી અને પીરસશો ને તો બાળકોથી લઈ મોટા બધાને ભાવશે પણ ખરો અને બાળકો છે ને તે મસાલા સહિત જ આ ઢોસો ખાઈ જશે, જેથી વેજીટેબલ પણ તે બહાને ખવાશે અને હેલ્ધી અને ટેસ્ટી પણ લાગશે. તો ફ્રેન્ડ્સ, નોર્મલ ઢોસા કરતાં બિલકુલ અલગ અને માત્ર 20 થી 25 મિનિટમાં તૈયાર થઈ જતા આ સ્ટફ ઢોસાની રેસીપી તમને કેવી લાગી? એકવાર જરૂરથી બનાવજો અને પછી કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો કે તમને બધાને આ સ્ટફ ઢોસા ભાવ્યા કે નહીં. સાથે જ આ રેસીપી ગમી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી ફોલો કરજો. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.